ડીહાવળમાં ગામ નાનું, નામ તેનું કોટડા. આજે કોટડા ગામની વાત કરીશ. મારા ગામના કવિ એકવાર કોટડા સ્કૂલની મુલાકાતે ગયેલા. પોતે શિક્ષક હતા, અત્યારે તો નિવૃત્ત છે. એટલે ત્યાંના લોકોથી અને ત્યાંની પરંપરાથી પ્રભાવિત થઈ અને તેમને એક કાવ્ય લખ્યું કે ડીહાવળમાં ગામ નાનું, નામ તેનું કોટડા. વીર શૂરા કૃષકોને મહાજનો છે મોટડા. કાગ કુકલ તરક તોબા. તોબા શબ્દ કવિએ પ્રાસ માટે વાપર્યો છે. અહીંના જે આંજણા પટેલો છે એમની આ પેટા જ્ઞાતિઓ છે. કાગ કુકલ તરક તોબા, સૌકો માંગે વોટડા. એટલે કે આ લોકો રાજકારણ સાથે સંકળાયેલા છે. સૌકો માંગે વોટડા, ઊભા રહેવું અગ્નિપથ છે, હવે નથી રહેવું રાકડા. અરે પિયુની તે પદમણી, આ ખંતે ગણતી દોકડા. પિયુની તે પદમણી, આ ખંતે ગણતી દોકડા. ધાનના ભંડાર છે, વળી કડીએ બેવળ કોટડા. અરે ડીહાવળમાં ગામ નાનું, નામ તેનું કોટડા. પછી આ કવિ એકવાર તેઓ મહેમાન ગતિએ પણ ગયેલા. એટલે એમને શું લખ્યું કે મગ શીરાના શિરામણ છે, મગ શીરાના શિરામણ છે, અને રાંગડ અહીંના રોટલા. નિશાળે નાનકડી બાળા, આ તો ચીકુ વાળે ચોટલા. એટલે કે કન્યા કેળવણીમાં પણ આ ગામ આગવું સ્થાન ધરાવે છે. નિશાળે નાનકડી બાળા, આ તો ચીકુ વાળે ચોટલા. અરે સોળાનો શણગાર છે, સોળાનો શણગાર છે, ભાઈ દિલ છે મોટું કોટડા. અરે ડીહાવળમાં ગામ નાનું, ડીહાવળનું ગામ નાનું. ભેંસો ના વળી દૂધ પીધા અને નરમ નથી ઓઠડા. અહીંના માણસોની વાત છે. ભેંસો ના વળી દૂધ પીધા અને નરમ નથી ઓઠડા. સોળાનો શણગાર છે, આ તો દિલ મોટું કોટડા. આવી કોટડા ગામની વાતો છે.